અપીલ 227 આથી તત્વભાઈ આપી આથી તત્વભાઈ આપી બસો 39 દિનેશ કુમાર વેલાભાઈ એબી ગોસ્વામી દિનેશ કુમાર વેલાભાઈ ચેક ની રકમ નથી ભરવાની ચેક ની રકમ તો સર ભરી કાઢેલી છે સિવાયની બીજી નોંધની વાત છે તેની વાત છે આ ચેક ની ભરી દીધી છે આ ચેક ની ભરી કાઢી ડિપોઝિટ બી ભરી કાઢી ભલે એના સિવાય જે બાકી લોન છે ને આ કેસ ઉપરાંત ની આ કેસ ભલે હું કામ બાકી રાખું તમે આરોપીને જવા દો જે પિતૃવિધિ આવશે એટલે સાંભળીને ઓર્ડર પર લઈ લઈશ ભરવાનું કે છે આપવાનું કે છે ભરવા છે હવે એવું કે છે એક સાહેબ તારીખ આપો પછી મેં આવતું બધું સમજ 30/11 437 એવી પ્રજાપતિ બાબુભાઈ રામાભાઈ 20% ભરવા પર આપનો ઓર્ડર ડેટ માં પાંચમી તારીખ 2000 પહેલી બિઝનેસ પ્રજાપતિ બાબુભાઈ રામાભાઈ 1/11 440 પ્રજાપતિ શિવાભાઈ કચરાભાઈ 8/9 નો ઓર્ડર 20%. એમાં બી સમય માંગે છે પૈસા ભરવા 1/11 આપું એમાં બી 442 ઠાકોર અભાજી સરદારજી 8/9 ઓર્ડર 20%. ઠાકોર અભાજી સરદારજી બાકી 444 શર્મા ચંદ્રવદન સત્યનારાયણ 8/9 નો ઓર્ડર એક્ઝેમ્પશન બની એમાં સામે કોઈ હાજર થયેલું છે સામે હાજર થયેલું એમાં નામ લખો તો એમાં તો 8/9 નો ઓર્ડર છે આપી 1/11 આમાં બી આપી હતું 1/11 445 કિરણભાઈ હરજીવનભાઈ 8/9 નો ઓર્ડર બરોબર બેસો વર્તનની રકમ બેસો 488 ગફુર હુસેન રહીમભાઈ I give 5 ગફુર હુસેન રહીમભાઈ એમબીબી હાજર છે તત્વારા પ્રકાશભાઈ લાવુભાઈ તત્વારા પ્રકાશભાઈ લાવુભાઈ 8/5 એમબી કર્યા હતી અને આ આરોપી નથી તમે કોના તરફે છો નંબર 1 તરફે તમે બંને સામે વાળા જ છો હા આરોપી ના વકીલ પણ નહીં ને આરોપી પણ નહીં ગફુર હુસેન રહીમભાઈ વકીલ છે આરડી પ્રજાપતિ ગફુર હુસેન રહીમભાઈ શું નામ કીધું આરડી પ્રજાપતિ हाजिर पे आए एमएस कड़िया आईएमबी कड़िया एमवी कड़िया बोलो શું કરું આરોપી હાજર નહીં રહ્યા સાહેબ કસ્ટડી માં લઈ લીધા તારીખ પછી જોઈ લેજો સીધી તમે સાહેબ. ફરિયાદીને જવા
15-20-23 वकील श्री KR चकवाला, श्री VB बारोट। Regular things. Hmm. Document available, it can be kept aside, Hmm. bottom of the bottom. How much time? Regular things. Hmm. How much time you needed for 10 the minutes. document? 10 minutes. Okay. 10 minutes પછી ગયું. It is that 306 matter where anticipatory bail was preferred, it was rejected, હા. related to In death this of- matter, this, Yes, I'm yes. aware of this, no? 15-56-23 वकील श्री NA परमार, श्री BG पटेल। સર હવે મોરજદાર આરોપી પર સાહેબ 307, 324, 354, 323, 114 દ્વિતીય 135 જમનો સાહેબ ગુનો દાખલ થયો અને એ ગુનાના કામે સાહેબ અમે 5 સાથે એટેક કરી 6 સાથે મોણે રજૂ કર્યા ત્યારથી સાહેબ આ દિન સુધી અમે નામદાર જ્યુડિશિયલ કસ્ટડીમાં છીએ અને આ ગુનાનું સાહેબ ચાર્જશીટ થઈ ગયું છે 2623 ચાર્જશીટ ફાઇલ કરી છે ક્રિમિનલ કેસ નંબર 71/2023 પડેલો છે અને ત્યારથી સાહેબ અમો જ્યુડિશિયલ કસ્ટડીમાં 3 મહિનાથી સાહેબ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો અમો સાહેબ 55 વર્ષની ઉંમરના છે અમારી મેન્ટલ અને ફિઝિકલ કન્ડિશન હવે એવી નથી કે અમે વધુ સમય સાહેબ કસ્ટડીમાં રાખવામાં આવે તો બીજું સાહેબ કે અમે આગળ આમાં 2 એક્યુઝ હતા લેડીઝ ફિમેલ એક્યુઝ હતા એને હાઈકોર્ટમાંથી આગોતરા જામીન એના મંજૂર થયેલા છે સર અને હું હજી હાલના આરોપી રેગ્યુલર જામીન અરજી મૂકેલી હતી એ એનાથી રિજેક્ટ થયેલી છે હાઈકોર્ટમાંથી અમે વિથડ્રો કરેલી હતી સર Hmm. કેમ કે બિફોર ચાર્જશીટ મૂકેલી હતી Hmm. અને આફ્ટર ચાર્જશીટ ત્યાં તારીખો પડતી એટલે અમે ત્યાંથી વિથડ્રો કરી અને અહીંયા અત્યારે રેગ્યુલર ક્લેમ માટે દાખલ કરી છે તો સાહેબ હવે કંઈ બીજું લાંબો સમય સાહેબ કસ્ટડીમાં રાખવાથી કંઈ સાહેબ ફૂલફિલ થવાનું નથી તો સાહેબ જે નામદાર કોર્ટ કન્ડિશનો કે રિઝનેબલ બેલ મંજૂર કરે સર અમાઉન્ટ Hmm. અને અમુક જે રોડ છે આરોપી પર ચાર્જ છે કાજલ બેન સાહેબ બાતમાં મારી આપણે પાઇપ પ્રકાર છે અને એના કારણે ઇજ્જત વાળી શકે અને ફરિયાદી અને આરોપી પક્ષના નજીકમાં રહે છે અને એ માથામાં મારવાનો રોલ આ અરજદારનો છે. ફરી મારવાનું બીજા છે પણ આ જે સાહેબ છે Hmm. કાજલ બેન સાહેબ છે હમ. આ પાઇપમાં Hmm. અને ફરિયાદ પક્ષ આરોપી પક્ષના સાથે નજીકના એરિયામાં રહે છે સર બિલ પર રિલીઝ કરવામાં આવે તો ફરીથી પાછો ઓફેન્સ થાય Hmm. મારી સાથે કોઈ મિસ્ટેક હતી સાહેબ Hmm. આવો કોઈ ફરીથી કોઈ ગુનો બને છે કાલે ઓર્ડર માટે 15-58-23 वकील श्री JF मकवाणा, पटेल रमेश भाई अंबालाल कामावाला, संजय भी हाजिर Delay છે? ડિપોઝિટ ભરી દીધી મેં Hmm. 30% પૂરેપૂરી ભરી મૂળ ફરિયાદી દીધી છે રમેશભાઈ રાજુભાઈ એને બજવું પડે ને रमेश भाई अंबालाल પ્રાઇવેટ કમ્પ્લેન્ટ છે એમાં તો સરકાર કરતા એની સ્ટેટ લેટ હિમ કમ એ આવે પછી ઓર્ડર કરી લો. रिवीजन 7-18 वकील श्री AK ओझा, श्री AM ठक्कर।
Questions. સેશન 64-17 મિત્રી રાજેશ કુમાર રમણલાલ 2 જણ. મિત્રી રાજેશ કુમાર રમણલાલ. તેના માટે છે સર. ચેપ્ટરનો રિપોર્ટ એ આવે સાહેબ ગઈ વખતે આપણે નતા પેલા પાછળ અપાયત આવ્યું ને એના પછી સાહેબ પોલીસ પેપર લઈ ગયેલા છે પ્રોસેસમાં છે એવા મેસેજ મેં કીધું લેખિત રિપોર્ટ મોકલી આપો લેખિત રિપોર્ટ મોકલી આપો કારણ કે હવે મને લાગે 17 નો આ જૂનામાં જૂનો કેસ છે એના બીજો કોઈ ના રહ્યો. ગઈ વખતે આપણે એને કીધું હતું જ કે 2017 છે હમ. પ્રાયોરિટી આપવાનું જણાવ્યું હતું બસ તો આરોપીઓને જવા દો ને તમારો રિપોર્ટ આવવા માટે બાકી રાખું છું ન આવે તો બોલાવો તમારે જી, જી. જે પણ પોલીસ સ્ટેશન છે કન્સર્ન એમને તમે આરોપીઓને જવા દો. રાજેશ કુમાર નામ જાઓ. સેશન 108-17 ડાભી જીતેન્દ્રસિંહ તેજાજી. ડાભી જીતેન્દ્રસિંહ તેજાજી. पंचो पठान इम्तियाज खान इब्राहिम खान. पठान इम्तियाज खान इब्राहिम खान. नसीब खान शेर खान. हेड कांस्टेबल श्री भरत भाई विखा भाई. हेड कांस्टेबल भरत भाई विखा भाई. બેસો બે પંચો છે. 134-18 पटेल भरत भाई राम भाई 3 जण. पटेल भरत भाई राम भाई. रिपोर्ट दलीलो. આરોપીઓનો રિપોર્ટ ને आरोपीનો रिपोर्ट દલીલો કરવાની. તૈયાર. બેસો. सेशन 45-20 भावेश भाई बाबूभाई रावल. भावेश भाई बाबूभाई रावल. पंचो विहोल जब्बर सिंह जोरूबा. भावेश जब्बर सिंह जोरूबा. जितेंद्र कुमार प्रभुभाई. जितेंद्र कुमार प्रभुभाई. शोभनाबेन गौतम भाई. शोभनाबेन गौतम भाई. થોડી વાર રાહ જોઈએ. सेशन 41-21 सोलंकी बाबूभाई उग्राभाई 6 जण. सोलंकी बाबूभाई उग्राभाई. बाबूभाई उग्राभाई. बालूभाई गाडाभाई. गणपतभाई लक्ष्मणभाई. गणेशभाई लेबाभाई. रणछोड़भाई लेबाभाई. वालजीभाई रुगनाथभाई. आयोसी बीजे भट्ट श्री रजापुर છે. आयोसी बीजे भट्ट. કેટલા દિવસની એવું શું કહેવાય? કહે છે? જો તમારે કોન્ટેક્ટ હોય તો ક્યારે આવશે પૂછી લો તો એ રીતે તારીખ રાખો. ચાર્જશીટ કરેલી. ચાર્જશીટ બીજા એવું છે. આરોપીઓ અટક એમ કરેલા છે બીજા આયો થઈ ગયેલા છે. બીજા થઈ પૂછાવડાય આરોપીઓને જવા દો. મોબાઈલ નંબર લખ્યો છે રાજુભાઈ सेशन 51-21 ठाकुर प्रकाशजी बाबूजी 2 जण. ठाकुर प्रकाशजी बाबूजी. એક્ઝમ્પશન દલીલ માટે प्रकाशजी कितना
20-10 રાખું, શુક્રવાર છે. આજે મોબાઈલ ફોન સાયલેન્ટ હતું, અચાનક કેમ ચાલુ થઈ ખબર ના પડે. સાયલેન્ટ હતું. ક્યારે? અત્યારે હાલ મોબાઈલ ફોન એવા જ ચાલુ ઓપ્શન થઈ જગ્યા ખબર નહીં. તમારો ફોન સાયલેન્ટ જ હતો. છે. AI નો જમાનો છે ને, મોબાઈલ ફોન બી છેતરી જાય છે. લઈ લીધો ના આપણો સેશન 96-21 છલા અશ્વિનસિંહ એનઆરસી FSL અધિકારી શ્રી અમદાવાદ FSL અમદાવાદ ડીવાયએસપી શ્રી RR આહિર એમને તો તારીખ માંગી પણ એમનું શું? રિટર્ન નહીં બજાવી પૂછાવડાયેલું સાહેબ એમને. થોડીક વાર છે. 216-21 સુજાત મોહમ્મદ મિશ્રીભાઈ એજન્ટ બીજા સુજાત મોહમ્મદ હા. પૂનમભાઈ રહીમભાઈ બેસો હા એફએસ માટે. સેશન 43-22 ઠાકોર શૈલેષજી બળદેવજી 4 જણ શૈલેષજી બળદેવજી સુનિલજી શૈલેષજી વિક્રમજી શૈલેષજી રાજુજી તમારા વકીલને બોલાવી લેજો. ઇલેક્ટ્રિક 6-21 ટીટીપી મકવાણા બાલસંગભાઈ જુનાભાઈ વકીલ ક્યાં છે તમારા? તમે છો પેલા MU રાજપૂત હતી? તમે બંને છો એમ? $15,000 ના જામીન 3 દિવસમાં આપી દેજો. પેલા જામીન અરજી લઈ લે પછી આ 2,75 12,50 બોલો. જામીન અરજી ને હા ડીલે હા 3 વાગે 15-20 15-20 ઓકે સિક્યા
This is a regular bail of accused Abhishek. Hmm. Be pleased to see page number 17 and 18 of the FIR. I'll just explain my role in short. I am accused number 2, Abhishek Shukla, husband of Krupa Ben. Page number 18. Hmm. I am husband of Krupa Ben, by whose reference the chain of event falls in this way. Hmm. કે સાહેબ જે ભોગ બનનારા હતા એ અમીબેનના સંપર્કમાં આવ્યા હતા નંબર 4 ના 4 થી નંબર 3 ના સંપર્કમાં આવ્યા 3 થી નંબર 2 that is the present applicant અને 2 થી સાહેબ નંબર 1 ના સંપર્કમાં આવ્યા અને પછી 1 કે સાહેબ નંબર 5 નો સંપર્ક કરાવ્યો હતો that is Nilesh Trivedi who has taken all the amount, who is the beneficiary of the transaction and who was supposed to repay back the money. Now accused number 3, that is Krupa Ben, has been protected by the Honorable Supreme Court. No, sir, order page number 57. Is she granted anticipatory bail before on the Supreme? Yes. Protection is granted, that is in interim manner, page 57. Hmm. Page 57. Hmm. In the meanwhile, there shall be interim protection against arrest of the petitioner, subject to the petitioner diligently participating in the investigation as and when called upon to do so, and also complying with the requirements under section 438(2) of the Code of Criminal Procedure. Now, the lady Krupa Ben has remained present all throughout. She has remained present before the IO 3 or 4 times from 11 to 6. That is the cooperation that has been done by Krupa Ben. Now, please see page 58. Now, Harish Gupta is the accused who has signed either as guarantor or as a witness to all the agreements and who had promised. જેને સાહેબ તમામ જવાબદારી લીધી છે એ આ હરીશ ગુપ્તામાં સાહેબ એન્ટિસિપેટરી બેલમાં 9-10 નો સાહેબ આવો. Mr. Surolia states that the police authority has issued a notice under section 441A of CRPC, which is received by the applicant yesterday, and the applicant intends to respond to the said notice and willing to join the investigation. Then after last paragraph, at the request of learned counsel, Mr. Kartil lists the matter on 11:10. Meanwhile, no coercive steps to be taken against the applicant. Now, after this order, this person, Harish Gupta, page 68 is the operative part. Hmm. And there were a number of all detailed records between the deceased and accused person. 8.1 was at 8.1, page 68. One more aspect of conduct of accused is required to be considered. The present applicant has also displayed his smartness by attempting to make contact with the Gujarat police under the pretense of seeking transit bail to create the impression that he is willing to cooperate and join the investigation. However, till date, he has not cooperated with the investigation, and for the past 3 months, he has been unreachable. Statement of the courier boy is collected during the investigation, wherein it reveals that the said amount was received by the present applicant, and his contact number was mentioned in the consignment. Even his residential address was also mentioned in it. Even in the undertaking provided by Nilesh Trivedi, the applicant has signed as a witness. Furthermore, from the documents, it appears that the applicant identified himself as having good relation with Minister of Union Government regarding the WhatsApp chat with the police officer, showing his desire to cooperate in the investigation. This is merely a superficial gesture intended to demonstrate his bona fide intention in order to secure his bail, which is nothing but an eyewash on the part of the applicant, and therefore custodial interrogation is required. Now, today, as I stand,
This was for anticipatory bail. The parameters of anticipatory bail are revolving around the fact that there has to be a custodial interrogation. I have been on remand for all 4 days. I have fully cooperated. I have surrendered before the officers. I have not been arrested. I have approached the police station directly and I have surrendered. Even the arrest memo of the present applicant may be perused. It is in the office of the CID crime that my arrest has been made. Prior to that, I have intimated the Gujarat police, the DGP, that I am going to surrender. And likely after a mail, after requesting all the officers, I have surrendered. That is my conduct, the present applicant. And operative part at page 72 may be seen. Paragraph 12. In view of the above, this court is of the considered opinion that if the present applicant is released on bail, he could potentially obstruct the ongoing investigation. Therefore, for a thorough and qualitative investigation, custodial interrogation is deemed necessary. Hence, this anticipatory bail was rejected. Now, today, as I stand, I am in custody. After all the investigation, Kwame is over, though charge sheet is not filed, but it would take a tangible and a long period for filing of the charge sheet. I have cooperated in the best manner. Now, as far as the police affidavit is concerned, in police affidavit, it has been stated that Anya Aropiyo Farar, Anya Aropiyo Nasta Farta Bhage, Je Madi Avta Nathi. It would not be a reasonable ground for the investigating officer to keep me in judicial custody. Other than that, I have submitted my bank statements, I have given my mobile phone, anything that they ask for, I have given. Now, just to revise, sir, please see page number 23. Of your bail application? Yes, of my additional paper book that I have just submitted. Page 23 is the agreement between the deceased given as is an affidavit given by the main accused Nilesh Trivedi, wherein there is reference of Harish Gupta at page 24 and at page 26 Harish Gupta is the signatory of the document. I'm just document I will not read. Page 26, Harish Gupta is the witness, Nilesh Trivedi is the executor of this affidavit, and that straightway, please see page 20. Page 20. That is the notice, which is also directed to Nilesh Trivedi and Harish Gupta. Page 20. 138 ની સાહેબ જે પ્રોસીડિંગ એમણે અંડરટેક કર્યા છે. Page 20. I'm sorry. Page 20. Notice in respect of check written खाली છેલ્લી 4 lines है. I found fraud and cheating, and so immediately on 2/3/2023 called fraud cheating partner you number Nilesh Trivedi of number 2 Harish Gupta at Ahmedabad, and before government notary executed a writing of from Nilesh Trivedi as executing writer in favor of me by putting his signature and thumb impression. And then on the next para, thus the above check number so and so are delivered to me by you number 1 with understanding of you number 2, and the said checks are returned on 23/2023 and 10/3/2023 respectively due to insufficient balance in your account, and it is your fundamental duty to keep sufficient balance in your account before issuing check, and thereby you both have committed the fraud. These are number 3, number 4 and 5, particularly when number 3 is protected. My wife is protected by the Honorable Apex Court. I have surrendered before her protection order was there to show my bona fides and to show my conduct. Because my wife is being a lady, I surrendered to show my bona fides to the Supreme Court. Now today I stand, I have no antecedents. I'm ready and willing to cooperate in every and any manner. And apart of the fact that there is no proximate cause
સાહેબ પોલીસ એફિડેવિટમાં એવું છે કે માર્ચ મહિના પછી મેં ક્યારે એમને ફોન નથી કર્યો. આફ્ટર March 2023, there is not one single phone call from his to me or from me to him. Therefore, there is no proximate cause, and one would not have thought that such incident would take place. Therefore, also applying the principles of Sanjay Chandra, my arrest would not be required, particularly when I have surrendered by myself. Yes, sir. I am a family man having a daughter of 10. There are certain citation who said khali aap hi do baaki hai. પ્લીઝ યોર ઓનર આ કામે સાહેબ સૌથી પહેલું પ્રાઇમા ફેસી કેસ પ્રોસિક્યુશને બતાવવાનો હોય જામીન અરજીમાં કે આરોપીનો રોલ શું છે. અહીંયા સાહેબ જે સૌથી પહેલી જે સુસાઇડ નોટ મૂકવામાં આવી રજૂ કરવામાં આવી છે એ સાહેબ એમાં 5 આરોપીઓમાં એમાં હાલના અરજદાર નું નામ સુસાઇડ નોટમાં છે અને ઉપરના 5 ઈસમોએ મારી સાથે કરેલ ચીટિંગ, ધાક, ધમકી અને પોલીસને ફોડી દેવા વગેરેની મોટી રકમનું થયેલ ચીટિંગ થી દુષ્પ્રેરિત થઈને હું આપઘાત કરવા મજબૂર થઉં છું. એટલે હાલના અરજદાર નું નામ એ સુસાઇડ નોટમાં સામેલ છે. અને બીજી વધારાની સુસાઇડ નોટ એમને એવું કીધું હતું કે ટીવીના નીચેના ટેબલના ખાનામાં મેં આખી ફાઇલ બનાવેલી છે. એ આશરે 20 પત્તાની સાહેબ આખી સ્ટોરી આખી જે સ્ટોરી છે આ એડિશનલ જે સુસાઇડ નોટ મળી છે એની અંદર છે. એની અંદર સાહેબ અભિષેક ગુપ્તાએ 8 લાખ રૂપિયા 20/1/23 ના રોજ આરકે એન્ટરપ્રાઇઝ મારફતે અભિષેક શુક્લાએ મોકલાયેલા છે. એ પણ હકીકત એમને લખી છે. એટલે એમને કોઈ સપ્રેશન નહીં, એમને સાચી હકીકત લખી, પણ એમને ચૂંટણીમાં ટિકિટ અપાવવા માટે ક્યાં ક્યાં લઈ ગયા એ આખી સુસાઇડ નોટમાં સાહેબ મેન્શન કરી છે. એમાં દરેક જગ્યાએ અભિષેક શુક્લા દરેક જગ્યાએ હાજર છે. અભિષેક શુક્લા, અમીબેન અને બીજા મિત્રો આબુ ખાતે ગયેલા, પાછા અહીંયા આવેલા, એ આખી સાહેબ હકીકત જોઈએ ને. આ સુસાઇડ નોટ બહુ લાંબી છે સાહેબ, વાંચતો નથી, પણ એન્ટાયર રોલ હાલના અરજદારનો છે. આ હાલના અરજદાર જો ના મળ્યા હોત તો આમનું આ ચીટિંગ ના થયું હોત. આમના જોડે એમને લાગ્યું કે આ બહુ કરોડપતિ છે, આમની પાસે પૈસા છે અને કંઈક આગેવાન છે પોલિટિકલ પાર્ટીના, એટલે એમની સાથે ઘરે બહુ રાખ્યો અને પછી એમના જો પૈસા લેવાની કોશિશ કરી પણ ના મળે એટલે એમને કીધું કે તમને ટિકિટ અપાઈએ, અમે બે જણને ટિકિટ અપાઈ છે, તમને અમે ભાજપની ટિકિટ અપાઈએ, આટલા રૂપિયા આના આપવા પડશે. આખી હકીકત સાહેબ આમાં છે. અને એમને દિલ્હીના માણસ જોડે ઓળખાણ કરાય અને ટોટલ પૈસા આંગણિયા મારફતે અહીંયાથી દિલ્હી મોકલાયા અને દિલ્હીથી જે રિટર્ન કર્યા, ટિકિટ ના મળી એટલે એમને પૈસા પાછા આપ્યા. એમાં અભિષેક શુક્લાનો રોલ, અભિષેક શુક્લાએ પણ 8 લાખ રૂપિયા કિરીટભાઈને પરત કર્યા. પરંતુ અને જ્યાં મિટિંગ કરી છે તે દરેક જગ્યાએ હાજર. ત્યાં અમદાવાદ ખાતેની મિટિંગમાં હાજર છે. ટોટલ એમને જે મિટિંગો કરી સાહેબ 1 2 કુલ 7 મિટિંગો, 5 મિટિંગો થઈ. 5 મિટિંગમાં સાહેબ એ દરેક જગ્યાએ હાજર છે. એનો અમે આખો ચાર્ટ બનાવ્યો છે. એ ચાર્ટ પણ હું નામદાર કોર્ટના અલગથી રજૂ કરું છું. એમાં અભિષેક શુક્લા દરેક જગ્યાએ હાજર છે. અહીંયા આગળ સાહેબ દેવાંગ શશિકાંત દવેનું નિવેદન છે. એ હોટલ, જ્યાં હોટલમાં મિટિંગ થઈ અને એનું પેમેન્ટ અભિષેક શુક્લાએ કરેલું છે. જ્યાં અમદાવાદ ખાતે હોટલમાં મિટિંગ થઈ અને એના 4000 રૂપિયા રિસિપ્ટ નંબર 76 થી અભિષેક વી શુક્લા, રૂમ નંબર 2-3-23 ની રસીદ 4000 થી એડવાન્સ રેસિપ્ટ બુક આપીને એટલે રજૂ કરી છે. આ દેવાંગ દવેનો શું રોલ છે? આ સાહેબ હોટલનો મેનેજર છે. જ્યાં મીટિંગ થઈ તે જ્યાં મીટિંગ હોટલ પ્રિસ્ટીન જે ખરી ને અમદાવાદની, દેવાંગ શશિકાંત દવે એના મેનેજર છે. અને ત્યાં મીટિંગમાં કોણ હાજર હતું સાહેબ? કિરીટભાઈ ભેલાલભાઈ જે આ સુસાઇડ કરનાર, આરોપી નિલેશ ત્રિવેદી, હરીશ ગુપ્તા, અભિષેક શુક્લા, પછી અમીબેન અને એમના બીજા લોકો અને કૃપાબેન, આ બધા સાથે રહીને ત્યાં મિટિંગ કરી. મિટિંગમાં એવું નક્કી થયું કે તમને પૈસા પરત આપી દઈશું. એટલે એક ફ્રોડ કરીને પૈસા મેળવ્યા અને અહીંની રિસિપ્ટ અભિષેક શુક્લાના નામની છે. એ સાહેબ હું અલગથી રજૂ કરું છું.
બીજું સાહેબ વિષ્ણુભાઈ માવજીભાઈ ચૌધરીનું એક નિવેદન અહીંયા છે, એ આંગણિયા પેઢીમાં જે પૈસા બોપલથી મહેસાણા જે પૈસા આયા અને પૈસા કોને આપવાના હતા. કિરીટભાઈ ભાલાલભાઈ પટેલ ના નાણાં અમારી મહેસાણા ખાતેની આરકે એન્ટરપ્રાઇઝ શાખામાં આવ્યા અને આપની કચેરી ₹100 8 લાખ અમદાવાદ ખાતેથી બોપલ શાખામાં અભિષેક નામના માણસે કિરીટભાઈને મોકલેલા જે નાણાં ₹1 લાખ 100 લેખે કમિશન ₹800 કાપીને એમને ₹7,99,200 સાહેબ નાણાં. એટલે વિષ્ણુભાઈ માવજીભાઈ ના નિવેદન મેં સાહેબ જોઈએ અને એની પણ એમને જે રસીદ છે આંગણિયાની એ સાહેબ રજૂ કરેલી છે. પછી સાહેબ જે બોપલ આંગણિયા વાળા જે હતા ભાગ્યરાજસિંહ અનિરુદ્ધસિંહ વાઘેલા, એમનું એ નિવેદન છે કે કિરીટભાઈને અભિષેક શુક્લાએ ₹8 લાખ આંગણિયા મારફતે મોકલ્યા સાહેબ 1923. એટલે સાહેબ પ્રાઇમા ફેસી કેસ જોઈએ તો સાહેબ સુસાઇડ નોટ સાથે એમનું નામ સંકળાયેલું છે અને સાથે સાથે એમને કરોડો રૂપિયાનું સાહેબ એક ટિકિટ અપાવવા માટે એક છેતરપિંડી કરીને પૈસા પડાયા અને એમનો રોલ, મહત્વનો રોલ આમનો છે સાહેબ. આગોવા નામદાર કોર્ટે આગોતરા જામીન અરજી નામંજૂર કરેલી છે. ઇન્વેસ્ટિગેશન ઓફિસરે સોગંદનામું રજૂ કર્યું છે, એમાં પણ સાહેબ સંપૂર્ણ ડિટેલ છે, એ ધ્યાને લઈને અરજી નામંજૂર કરવા વિનંતી છે. All the contentions raised by the learned advocate right now is to the effect કે એમને પૈસા આપ્યા, કિરીટભાઈએ પૈસા આપ્યા અને એ પૈસા અમે આગળ મોકલાયા. Other than that, there is no allegation against me. What he has stated is that you have returned the amount. Return આપ્યા છે. You have returned the amount through Angadia. Return the amount to Kiritbhai, which was given by the other party. So where is there any commission from my side? Am I a beneficiary? મારો રોલ સાહેબ પોસ્ટમેન જેટલો કે એમણે મને પૈસા આપે જઈને મેં આપી દીધા. કોઈ એવું કહે છે કે મેં પૈસામાંથી કટકી કરી કે મેં વધારે પૈસા લીધા, ઓછા પૈસા આપ્યા. That is not their case. At the most 406, 420. There is no dishonest inducement by my side. That is one aspect. Other than that, is there any proximate cause? What does 306 say? That there has to be an abetment to suicide. I have to provoke and instigate. In the judgment of A.K. Chaudhary, the specific words that were used was कि जा जाइने मरी जा, and even that does not amount to suicide. The best remedy that any person would have was to proceed under 138, which he has done. He could have proceeded under recovery suit. Some civil suit could have been filed, but however he chooses to commit suicide. Is there any statement from my side that go and commit suicide? Is there a proximate cause? The person who has committed suicide holds a property of crores of rupees. He was already a political person. Did he have any proximate cause to my conduct that would lead to anyone doing or committing suicide? That is the only answer. The big judgment 306 पर I am not going into, but sir, you open sir, please. I'm sorry. The same thing had happened in Arnab Manoranjan Goswami. That there was no proximate cause and FIRs have been caused multiple times. It was pertaining to anticipatory bail. Yes, but yes. Therefore, when I am reserving my personal liberty before the court, once I am in custody, all those principles would also be applicable in my case. Yes. The landmark judgment of Madan Mohan Singh, page 40.
આરોપીઓએ મારામારી બદલના જે કેસો કરેલા એ કેસો પેન્ડિંગ છે એવું પણ એમને કબૂલ રાખ્યું. એટલે આ બનાવ પહેલા હાલના ફરિયાદી અને સાહેબ બંને આરોપીઓ પર હુમલો કરેલો અને એના કેસો ચાલુ છે અને એમાં સમાધાન કરવા અગર તો કોઈ પણ પ્રકારે દબાણ લાવવા અગર કોઈ ડિફેન્સ ઉભો કરવા માટે હાલની ફરિયાદ કરી છે એ એક માનવાને કારણે. અહીંયા નજરે જોનાર વિટનેસ કોઈ નથી, બનાવના નથી. ફરિયાદીના પિતા કનુભાઈ પહેલાદભાઈ જે સાહેબ મોટરસાયકલ ઉપર હતા એ મેં મારી દલીલમાં સાહેબ એનો એક એક્ઝિબિટ અને કયો સાહેબ અને એને શું હકીકત કરે છે એ ઉલ્લેખ કરેલો છે. એટલે ફરિયાદી માત્ર આઈ વિટનેસ છે એવું ફરિયાદ હકીકત ઉપરથી એની જુબાની ઉપરથી ફલિત થાય. અત્યારે એના પિતા જે કનુભાઈ પ્રહલાદભાઈ એમને સારવાર માટે ભાગ્યોદય હોસ્પિટલમાં દાખલ કરેલા, પરંતુ એમને તેમની જુબાનીમાં એવું કહ્યું છે કે બનાવ આ ગાડીએ ટક્કર મારી એટલે હું બેભાન થઈ ગયેલો, એટલે બનાવ મેં જોયો નથી. પણ એ વાત એના પિતા એટલે એના પુત્ર ભાઈ મહેન્દ્રભાઈ જે ફરિયાદી છે એને બનાવની વાત એમને કહી. મહેન્દ્રભાઈ કનુભાઈ રહ્યા એટલે જોઈએ તો સાહેબ સોલ્વ વિટનેસ ગણાય. એક બનાવનો માત્ર જોનાર અને આ કથનો કરનાર આવી રીતે બનાવ બન્યો તો મહેન્દ્રભાઈ એ સોલ્વ વિટનેસ છે અને સોલ્વ વિટનેસ ઉપર આધાર રાખી સજા કરી શકાય ને એવા છે જજમેન્ટ અનુસાર જજમેન્ટ આપી પણ દઈશ બપોર પછી. તો સાહેબ જયારે એ સોલ્વ વિટનેસ પણ છે, ફરિયાદી પણ છે અને કનુભાઈ જે ઈજાઓ થઈ એનો દીકરો પણ છે, એટલે ઇન્ટરેસ્ટેડ વિટનેસ પણ કહી શકાય. કારણ કે એના પિતાને એના અને આરોપીઓ સામે એના આ અદાવતોના તકરાર ચાલે છે. એટલે એક તો મહેન્દ્રભાઈ પોતે સોલ્વ વિટનેસ અને ઇન્ટરેસ્ટેડ વિટનેસ છે, એ સિવાય તારીખનો કોઈ પુરાવો નથી. પંચો વિશે કઈ કહેવાનું રહેતું નથી કારણ કે પેલા કપડા કબજે કર્યા છે ને પણ એક વિટનેસ કે જે અમે ડીડી લેવડાયું તો સાહેબ તપાસ દરમિયાન કોઈ પણ વિટનેસનું ડીડી લેવામાં આવ્યું હોય અને ત્યારબાદ એ હયાત હોય અને પુરાવા સમયે કોર્ટમાં એને જુબાની આપી હોય ત્યારે ડીડીનું મહત્વ ઘટી જાય છે. કારણ કે પછી એ માત્ર 161 નું સ્ટેટમેન્ટ ગણી શકાય, એને ડીડી તરીકે ટ્રીટ કરી શકાય નહીં. એને પણ આપણે જોઈએ એનો પુરાવો સાહેબ તો એના પુરાવામાં એને એટલું જ કહ્યું છે કે એને જે કહ્યું કે અકસ્માત થઈ અને આ રીતે મને ઈજાઓ થયેલી અકસ્માતમાં. ત્યારબાદ ફરિયાદ લેનારના આઈઓના પુરાવા 9 જ વિટનેસ છે સાહેબ, એમાં 2 વિટનેસ આવે. હવે સાહેબ જે જગ્યાએ બનાવ બન્યો એ બનાવ એને કહ્યું છે ખરબચડો હતો, મજૂરો ત્યાં કામ કરતા હતા એવું પણ કબૂલ કર્યું છે. તેમ છતાં કોઈએ હાલનો આ બનાવ આરોપીઓ ગાડીમાં હોય અને એ ગાડીએ ટક્કર મારી હોય એવું સમર્થન આપતું એક પણ ત્રાહિત વિટનેસનો કોઈ પુરાવો નથી. એટલે સાહેબ અકસ્માત કરનાર ગાડી, અકસ્માતની ગાડીની માલિકી અંગેનો જ્યારે કોઈ પુરાવો નથી અને પોલીસે કબૂલ કર્યું છે કે બંને મોટરસાયકલ કે ગાડી અમે કબજે કરી નથી, બંનેમાંથી એક પણ વાહન છે. અહીં સાહેબ
એમને એ પણ કબૂલ કરેલું સાહેબ કે કોઈ હથિયારો આરોપીઓ જોડે હતા, તો એવું કોઈ આક્ષેપ નથી. હથિયારોથી ઈજા કરી હોય એવો પણ કોઈ આક્ષેપ નથી. અને એવું કહ્યું છે કે ગાડીમાં 3 અને બીજા અજાણ્યા માણસો હતા. તો અજાણ્યા માણસો જ્યાં સુધી આ ચાર્જશીટ થયું આ કેસ ચાલી ગયો ત્યાં સુધી અજાણ્યા માણસોની પોલીસે કોઈ તપાસ કરીને એમના વિરુદ્ધ કોઈ ચાર્જશીટ કરી નથી. એટલે એવા સંજોગોમાં જ્યારે પ્રોસિક્યુશને સૌથી પહેલા તો કડી સાહેબ એને એ સાબિત કરવી પડે કે ભાઈ જે વાહનથી જે આરોપીઓ સામે આક્ષેપ છે કે ભાઈ ઈરાદાપૂર્વક આવી ટક્કર મારી અને એનું મોત નીપજવાનો ઈરાદો હતો, તો જ્યારે એ વાહન કોની માલિકીનું એ વાહન જ્યારે કબજે થયું નથી, મોટરસાયકલ અંગેની કોઈ પુરાવો નથી, અને એ પણ પોતે ગાડી ધરાવે છે એવું એને જુબાનીમાં કબૂલ કરેલું છે. અમદાવાદથી સાહેબ કડી સુધી પોતાની ગાડી હોવા છતાં મૂકીને મોટરસાયકલ ઉપર આવે એ એક માનવાને કારણ નથી. અને તેમ છતાં સાહેબ માનીએ તો એ મોટરસાયકલ કોણ? જો એની માલિકીનું હોત તો સાહેબ એને એનું રજીસ્ટ્રેશન એના જોડે તો હોય, એ પોલીસને આપી શક્યો હોત કે ભાઈ જો આ મારું મોટરસાયકલ. તો ગાડી કોણ ચલાવતું હતું? અગર કોણ એ વાહન ઉપર ગાડી ચલાવનાર કોઈ ડ્રાઈવરનું નામ કે ડ્રાઈવરનું લાયસન્સ પર પોલીસે કબજે કરેલ નથી, અને અજાણ્યા માણસોની કોઈ વિગત મળી નથી. આટલા જ પુરાવા ઉપર કે જે આક્ષેપ છે એ આક્ષેપના લગતા જ્યારે મહત્વનો મુદ્દામાલ કબજે થયો નથી, એટલે એવા સંજોગોમાં આરોપી વિરુદ્ધ કોઈ તોહમતનામું સાબિત થતું નથી. કદાચ મારા મિત્રએ કહ્યું છે, કાલ મેં દલીલો વખત હતો, એમને એક ફરિયાદ સાહેબ રજૂ કરી છે બનાવ પછી પણ એમ જે હુમલો કરેલો આવી એક હકીકત રજૂ કરી. મેં પણ સાહેબ મારા એફએસમાં એમના સામેનો ગુનો દાખલ થયેલો એને એફઆઈઆર, અને એકમાં હું નિર્દોષ છૂટી ગયેલો એમને મારી ઉપર ફરિયાદ કરી, એમાં હું નિર્દોષ છૂટી ગયેલો મિર્જાપુર કોર્ટમાં ગ્રામ્ય, એ પણ મેં મારા એફએસ દરમિયાન રજૂ કરી. પણ એમને એક એફઆઈઆર એવી રજૂ કરી છે કે હાલનો બનાવ બન્યા પછી આ કેસ ચાલુ હતો એ દરમિયાનમાં અમારી ઉપર હુમલો કરેલો સાહેબ. એ કેસમાં સાહેબ પણ હું બેલ એપ્લિકેશન મેં મૂકી હતી, અને એમાં સાહેબ ડિફેન્સ એવો હતો એલિબીનો ડિફેન્સ, અને એલિબીનો ડિફેન્સ હાઈકોર્ટે માની સાહેબ એમને જામીન આપ્યા છે. કેમ કે આરોપી જેમના ઉપર આક્ષેપ હતો કે મને માર માર્યો એ દિવસે દવાખાનામાં હતા, એનું દવાખાનાનું ફૂટેજ સીસીટીવી કેમેરામાં આરોપીઓના નામ એ ગુનામાં છે, એ ગુનાની આ ગુના સાથે સંબંધ નથી, પણ એમાં પણ સાહેબ એ રજૂ કરી અને હાઈકોર્ટે બેલ આપેલા. હવે ચાર્જશીટ થશે ત્યારે એમાં તો બરાબર છે, પણ એમાં પણ એમને મારી સામે ખોટો આક્ષેપ કરેલો. હું દવાખાનામાં હાજર હોવા છતાં મારી ટ્રીટમેન્ટ દવાખાનામાં ચાલતી હતી, અને તેમ છતાં પાછળથી પાછો આ મારી સામે આ બનાવ પછી એમને ગુનો દાખલ કરાયો. એટલે સાહેબ આપ તમામ જોતો અમારા બંને કુટુંબો વચ્ચે અદાવત છે, મિલકતોની તકરાર છે. હાલનો કહેવાતો બનાવ બન્યો હોય એવું એક પણ પુરાવાથી સાહેબ સાબિત થતું નથી. તો એવા સંજોગોમાં આરોપીને સાહેબ દોષ મુક્ત છોડી મૂકવા મારી વિનંતી. એક સોલ્વ વિટનેસ નું સાહેબ જજમેન્ટ અને કાલ લેખિત દલીલ હું સાહેબ 3 વાગે આપી પબ્લિશ આવી ગયો. ખાલી સાહેબ નામદાર કોર્ટનું ધ્યાન દોરું તો ડિફેન્સ તરફે એવી રજૂઆત કરવામાં આવી કે એક જ વિટનેસ છે સાહેબ. અહીંયા સાહેબ જ્યારે પુરાવો પડ્યો હોય તો એક વિટનેસ ઉપર પણ સાહેબ નામદાર કોર્ટ રિલાય કરી સજા કરી શકો. અહીંયા સાહેબ એક્ઝિબિટ 59 થી જે સાહેબ સ્થળ પરીક્ષણ અહેવાલ રજૂ થયો એમાં સાહેબ સ્થળ ઉપર જે મોટરસાયકલ હતું એનું સાહેબ આખું પંચનામું ડીએફએસ અધિકારીએ રૂબરૂ કરેલું છે, ને એમાં સાહેબ જે ટક્કર મારેલાની જે નિશાનીઓ જે છે એ સાહેબ આવે છે સાહેબ, એની કેવી હાલત હતી એ સાહેબ આખું એ પંચના પેલામાં છે સાહેબ એ અહેવાલમાં છે. એટલે સ્થળ ઉપર સાહેબ મોટરસાયકલના ટક્કર મારેલાની હકીકત ફરિયાદીની ફરિયાદ એની જુબાનીથી ઈજા પામનારની જુબાનીથી ના સ્થળ પરીક્ષણ અહેવાલથી પણ સાહેબ એ પુરવાર થાય છે. એ પંચ વિટનેસે પણ સાહેબ એ ગુનાવાળી જગ્યાએ મોટરસાયકલ પડેલાની હકીકત એ પંચે સપોર્ટ કરેલો છે. સોરી એમને સાહેબ કહ્યું ને મારું સાહેબ એમ કેવું છે ટક્કર મારી અકસ્માત થયો ઈજાઓ થઈ એ સામે મારે કોઈ તકરાર નથી. મારી ગાડી દ્વારા કે મારા દ્વારા ટક્કર મારી છે એ અંગેનો કોઈ પુરાવો ખરો? ફરિયાદીએ જોયા છે
3 વાગે લેખિત દલીલો આપે પછી તારીખ આપે એમને કોપી પણ આપી દીધી. Okay. પછી તારીખ આપો તમે તારીખ? જજમેન્ટ પછી રાખો એમાં વકીલોનું નામ લખો 3 કામ સિરિયલ નંબર 7. 1/12 આરોપી સર જવાબ જવાનું પૈસા ભરવા બાકી હતું આ પૈસા ભરવા માટે કઈ તારીખ ઓર્ડર થયેલો છે 12/9 અને આરોપી હાજર છે ના આરોપીનો રિપોર્ટ આવ્યો છે. રિપોર્ટ એમાં કઈક ચેકની રકમ સાહેબ બેંકમાં કઈક ભરી દીધી એવું સમાચાર છે. 1/11 રાખું છું તમે જે હોય એ રેકર્ડ પર એ દિવસે લાવી દો સમાધાન આવતો હોય સમાધાન લાવી દો નહીં તો 20% રકમ ભરી દો આજે રિપોર્ટ આપ્યો છે ને રકમ ભરવા તમે અરજદાર તરફે છો તો તમે સવારે ક્યાં હતા સાહેબ આયો તો પણ પછી પોકાર પડતા એટલે 2 વકીલો હાજર હતા એમને તમારે બોલાવી લાવવા પડે આ એમવી કડિયા એક્ઝિબિટ 5 નું હિયરિંગ તો જ થાય ને રાખો બાકી રાખો નોટિસ કાઢેલી સાહેબ કસ્ટડી માટે સાહેબ એને બધેલું છે રમેશભાઈ અંબાલાલ રાહ જોઉં છું બરાબર ડિપોઝિટ સાહેબ બધી પડતી હતી રાહ જોઉં છું બાકી રાખું છું તો હવે શું એમાં આરોપી હાજર પંચોનો બધી કોઈ આવી એક પંચની જુબાની લઈ લીધી આરોપીનું વોરંટ કાઢ્યું અને ઉલટ તપાસનો હક બંધ કર્યો શી ખબર તમે કયા બાર હતા પોકાર કર્યા ઘણા વારંવાર પોકાર કરવા છતાં હાજર નથી. તમારા આરોપી તો અહીંયા રાખવો જોઈએ ને ભાઈ ના પોકાર પડાયા આરોપીના પોકાર કર્યા તમારા પોકાર કર્યા તમે ના હોય અને મહિલા સાક્ષી આયેલા હોય ને કેટલી વાગ્યા સુધી બેસાડી રાખવાનો મારે પંચ હોસ્ટાઇલ થયેલો છે એટલે તેમ પૂછવાનું આરોપી ખાલી બાર ગમે તે હું બેહાડી લીધું આરોપીનું વોરંટ કાઢ્યું છે મેં બહાર હોય તો આવું જો આરોપી આવે તો એટલીસ્ટ આરોપીને કઈક જાતા વકીલને બોલાય ના આરોપી આવે ના વકીલ આવે મારે મહિલા સાક્ષીને બેસાડી રાખવાની આયો જ નથી આરોપી તમારો સવારે તો હાજરી પૂરી જ છે પણ જયારે મેટર કોલ આઉટ થઈ સાક્ષી બોક્સમાં તો ત્યારે તેને આવવું પડે ને भावेश को बोला थे बात भावेश भाई भावेश राव હવે મારે શું કરવું એને જોઈને મેં તો વોરંટ કાઢ્યું છે તમે કહો તો કસ્ટડીમાં લઈ લો એને તું આજે તો પોકાર કર્યા સાહેબ અરે 3 વખત કર્યા વિધાન સાક્ષી આ તો પોકાર પડે